Sendo para hoje a sua oferta. Irmãs, nós subimos na sala inteira. De para que tu dará as notas, de tanto. Apre. Chegou para ele, graças. शुभम करोतु कल्याणं आरोग्यं धनसंपदं शत्रुबुद्धि विनाशाय दीपज्योति नमोस्तुते। एक आदर्श शिक्षक एवं श्री देवाभाई सोलंकी के जेमने ज्या ज्या शिक्षण कार्य करू छे त्या एमने नाना नाना भूलकाओनी अंदर ओजस पाथरवाने कार्य करू छे अने एवुं ज ओजस तेओ हमेशा समग्र परिवार नी अंदर समाज नी अंदर प्रसरावता रहे एवी मां सरस्वती ने वंदना अने प्रार्थना। भारतीय संस्कृति अने भारतीय परंपरा आपणो आ क्षेत्र आपणो प्रवास क्षेत्र छे अने प्रवास क्षेत्र नी आ पावन धरा पर ज्यां देवाधिदेव सोमनाथ नुं सानिध्य छे अने जगन्नाथ नी मोक्ष धरा छे आवी धरती पर ज्यारे आपणे शिक्षण कार्य करवानो अवकाश प्राप्त थयो होय त्यारे आ अवकाश ने ईश्वर कृपा गणी अने आपणे शिक्षणना क्षेत्र नी अंदर वरवू अने करवू कार्य करवू जोईए जेथी करी अने देवाभाई सोलंकी जेवी निवृत्ति आपने बधाने मळे। त्यारे मां सरस्वतीना सानिध्यथी प्रगटे बाद आपणे प्रार्थनाथी मां सरस्वतीने आपणे रीझवशुं तो विनती करीश नाना बाळकोने के तेओ प्रार्थना द्वारा आजना कार्यक्रमनी शुरुआत करशे। उपस्थित सांसद श्री दीनूभाई तथा मंचस्थ महानुभावों पधारेला शिक्षक मित्रों तथा मेहमानश्रीओ देवासाहेबना विदाई प्रसंगे मारा भेगा 17 वर्ष सुधी नौकरी करी एटले घणा बधा संस्मरणों ते जोड़ायेला छे। शिक्षणनी सरस मजानी एक सफर यात्रा पूरी करी अने देवासाहेब अत्यारे आपणे शिक्षणनी सफरमांथी विदाई लई रह्या छे त्यारे मारी साथे ज्यारे 2007 થી કુમાર શાળામાં 2023 સુધી ત્યાં હતા તો ઘણી બધી દેવા સાહેબની જે લાગણીઓ હતી હૂંફ હતી બાળકોને જે પ્રેમ કર્યો તે આજે પણ એટલા જ યાદ આવે છે। સાહેબનું આમ નામ મોટું પણ શાળાની અંદર કામ જોઈએ ત્યારે ખબર પડે કે પોતે પે સેન્ટરના આચાર્ય હોવા છતાં પોતાનો વર્ગખંડ તે નિયમિત સ્વરૂપે લેતા પોતાના ભાગે આવેલું કામ છે તે સાતત્યથી કરતા નહીતર વહીવટીના ભાગરૂપે શાળાના પ્રિન્સિપાલ હોય અને એમાંય પે સેન્ટર શાળા હોય
तो बीजा शिक्षकों ने काम ते एनो वर्ग साचवो पड़े एनु काम करवू पड़े पण देवा साहेब छे तेने तेने तेना वर्गनी हाजरी थी लई अने तेना विद्यार्थीओनु मूल्यांकन करवानु होय तो पण ते पोते करता एटले समाजनी अंदर मोटू नाम राजकीय क्षेत्र में पण आगळ पड़ता साथे साथे जे शिक्षकनो संघ हतो तेमां पण पोते प्रतिनिधि होवा छतां पण एने मळेली जे जवाबदारी हती शिक्षणनी तेमां एने क्यारेय चूकसाक थावा दीधी नथी अने बाळकोने पण खूब प्रेम आप्यो अने अमे आजे पण अमारे त्यांथी 1.5 वर्ष पहेला देवा साहेबे बदली द्रोण वसाहत शाळामां करावी तो अमे आजे पण एटला ज याद करीए एने जे रस्तो बनाव्यो तेने तेना उपर चालवानो प्रयत्न करीए कारण तो के 2007 थी लईने 2023 सुधी मने याद नथी के हूँ शाळामां आव्यो होय अने देवा साहेब शाळामां न होय कारण तो के समय पालन एटलू ज हतुं 7:30 टाइम होय तो देवा साहेब 7:15 वच्चे आवी अने स्कूलना दरवाजा खुला ज होय आचार्य होवा छतां क्यारेय आसिस्टंट कोईपण शिक्षक ने एम कीधुं नथी के हूँ वेलो आवुं तमे केम नथी आवता शाळामां पोते समयसर समयना आग्रही हता ज साथे साथे शाळाना शिक्षकोने पण एवा ट्रेन कर्या अने शाळानुं वातावरण नयन रम्य बने ते माटे खूब प्रयत्न कर्या शाळानी अंदर पीएचसीना अलग अलग बांधकामना ओरडाओ हता ते शाळामांथी दूर थवा माटेनी घणी बधी अडचणो हती पण साहेबना अथक प्रयत्नोथी आजे त्यां सरस मजानुं बिल्डिंग छे ते ऊभुं छे જ્યારે હું શાળામાં હતો ત્યારે શાળાના આસપાસનું પરિસર છે તે એકદમ ગંદુ હતું પણ સાહેબના સખત પ્રયત્નોથી એ શાળાનું પરિસર શાળાનું વાતાવરણ છે તે સુગંધિત બન્યું ભૌતિક સગવડો પણ શાળાની અંદર ઘણી બધી છે તે સાહેબ લઈ આવ્યા અને બાળકોને મદદરૂપ થવાની વાત હોય તો સાહેબ તેમાં આગળ જ હોય ગામમાંથી કોઈ બહારથી કોઈ સાધુ સંતો ક્યારે પણ શાળામાં આવે તો સાહેબે તેને નિરાશ નથી કર્યા સાથે સાથે સાહેબને જ્યારે ખબર પડે કે આ બાળક પાસે પુસ્તકોના પૈસા નથી અથવા તો આગળ અભ્યાસ અર્થે એ પૈસા વગર ન જઈ શકતો તો સાહેબ એના ઘરે જઈ અને એનાથી શક્ય એટલી મદદ કરી માર્ગદર્શન તો દરેક બાળકને આપતા જ એડમિશન લેવાથી માંડી અને જે પ્રવેશ પ્રક્રિયા છે એમાં સાહેબ સંપૂર્ણ સહભાગી થતા પણ સાથે સાથે એને કોઈ આર્થિક મુશ્કેલી ક્યાંય નડે તો એમાં પણ સાહેબનો સહકાર છે તે એટલો જ મળતો ગામનું પણ સરસ મજાનું વાતાવરણ એવું ઊભું કર્યું હતું કે શાળાએ આવવાની પણ મજા આવે શાળાનો સ્ટાફ છે એ પણ સાહેબને ક્યારેય નહીં ભૂલી શકે કારણ તો કે 8 કે 10નો સ્ટાફ હોય એના વચ્ચે સંકલનથી કામ કરવું અને ભણાવવાનું તો ખરું જ પણ એક પરિવાર ભાવના ઊભી કરવી તે સાહેબ સિવાય શક્ય નહોતું કારણ તો કે પરિવારની જેમ પોતે આચાર્ય હોવા છતાં સાહેબના જેટલા નોકરીના વર્ષ થયા હતા એટલા વરસ મારા થયા ત્યારે હું નોકરી મને મળી પણ સાહેબે મને પણ ક્યારેય છે તે તોસડા નામે બોલાવ્યો નથી એટલે સાહેબની નિયમિતતા સાહેબની જે વહીવટી કુશળતા હતી એને તો આજ યાદ કરવી જ જોઈએ કારણ તો કે નાના મોટા શાળાના પ્રશ્નો હોય તાલુકાના પ્રશ્નો હોય કે જિલ્લાના પ્રશ્નો હોય સાહેબ સુધી જાય એટલે એનું નિરાકરણ અવશ્ય આવે એવું પણ નહીં કે શાળાના શિક્ષકો પૂરતું કોઈ પણ વ્યક્તિ દેવા સાહેબ પાસે કંઈ પણ કામ લઈને જાય તો એ નિરાશ થઈને ન આવે કારણ તો કે સાહેબ દરેક ક્ષેત્રમાં એટલા પાવરફુલ હતા અને પોતે પોતાનો સમય આપી અને એની સાથે રહી એનું કામ છે તે પાર પાડતા એમ એટલે આર્થિક રીતે પણ એટલી જ મદદ શાળામાં કરી શાળાના બાળકોને કરી અને ખૂબ વહાલ છે તે બાળકોને કે આપ્યો એમ એટલે શિક્ષણની યાત્રા અત્યારે પૂરી થાય છે ત્યારે આજના દિવસે આપણે એટલી જ પ્રાર્થના કરીએ કે તેમનું આવનારું નિરામય જીવન છે એ દીર્ઘાયુ અને સ્વસ્થ રહે એવી ભગવાન સોમનાથને પ્રાર્થના કરી અને મારું વક્તવ્ય પૂરું કરું ખૂબ ખૂબ ધન્યવાદ ખૂબ જ સુંદર મજાની વાત કરી વિજયભાઈ ગોહેલે આજના આ કાર્યક્રમની અંદર આપની વચ્ચે માનની સાંસદશ્રી હાજર નથી અધ્યક્ષ શ્રી ધીરુભાઈ સોલંકી સાહેબ માજી સાંસદશ્રી એમના અધ્યક્ષપણા નીચે આપણે આ કાર્યક્રમ યોજી રહ્યા છે વિનંતી કરીશ દેવાભાઈ સોલંકીને કે તેઓ આદરણીય ધીરુભાઈ સોલંકી સાહેબનું પુસ્તક અને પુષ્પગુચ્છ દ્વારા અભિવાદન કરશે આપણી ગીરની આ ધરાનો હારવા જેવા ધીરુભાઈ સોલંકીનું અભિવાદન થઈ રહ્યું છે જીવના
આશીર્વાદ હંમેશા માટે મળતા રહે એવી જીવનના વિશે પૂર્વ કારોબારી ચેરમેન ઉકાભાઈ છે સંગી દિનેશભાઈ આનંદભાઈ રૂપાલા જિલ્લા સાથે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી પર્વતભાઈ પુસ્તક અને પુષ્પકોશ દ્વારા અભિવાદન થઈ રહ્યું છે. પરિવારની સાથે કાર્ય કરતા કરતા શાળાનો પરિવાર, બાળકોનો પરિવાર, સંગઠનનો પરિવાર અને અલગ અલગ રાજકીય ક્ષેત્રની અંદર પણ એવું મોટું નામ દેવાભાઈ સોલંકીએ ઊભું કર્યું છે કે ક્યારે કોઈ પણ પ્રકારની શૈક્ષણિક જરૂરિયાત ઊભી થાય અને દેવભાઈને સાથે લઈને જઈએ ત્યારે એ કામ અમે 100% પાર પાડતા હોઈએ છીએ. બાળકો સાથે નીકળ્યા છે એવા એમના જ સ્વજનો, એમના જ પરિવારજનો સોનાનો ચહેરાથી અને આદરણીય દેવભાઈનું અભિવાદન કરે છે કે તેઓ તેમના અભિવાદન માટે પધારશે. દેવા સાહેબના જમાઈ શ્રી પ્રવીણભાઈ ખસિયા, તલાટી કમ મંત્રી ગિરગઢડા, એમના ધર્મપત્ની મનોરમાબેન અને આરો સાકરજીવી વિભાગ અને શ્રીફળ ભલે ઉપરથી કઠણ હોય પરંતુ અંદર એની જે ધર્માશ છે એ દેવભાઈનું જીવન પણ કંઈક આવું જ છે. એમને જે કામ કરવું હોય એ કઠોરતાથી એ નિર્ણય કરી લે છે અને કોમળતાથી આ કાર્યને પૂરું કરે છે એવા દેવા સાહેબ દ્રોણવસાળ પ્રાથમિક શાળા પરિવાર એમને સાકર શ્રીફળ પડો. આજના કાર્યક્રમના યજમાન એ સેન્ટર ખાટસર પ્રાથમિક શાળા, એ સેન્ટર ખાટસર પ્રાથમિક શાળા એમના પરિવારને ધન્યવાદ. ખાટસર એ સેન્ટર સન્માન કાર્યક્રમ ફોટોગ્રાફર્સને વિનંતી, આપ ઝડપથી ફોટો પાડી દો કારણ કે સિંહભાઈ ગોહિલ તૈયાર રહે. સેવા ટ્રસ્ટ સમૂહ લગ્ન સમિતિ કોડીડા, સેવા ટ્રસ્ટ સમૂહ લગ્ન સમિતિ અર્જણભાઈ કામળિયા, અર્જણભાઈ કામળિયાને વિનંતી કરીશ આપ બધા સન્માન કરશે. કરશનભાઈ બામણિયા, કરશનભાઈ બામણિયા અને અસીભાઈ બામણિયા બંને મિત્રો દેવાભાઈનું અભિવાદન કરી રહ્યા છે.
પર્વતભાઈ સોલંકી એમને વિનંતી એ પણ દેવા સાહેબને શાલ દ્વારા આપ્યું. ભાવસિંહભાઈ સોલંકી બાર આલી ઉદયસિંહભાઈ બાર અનિરુદ્ધસિંહ બારડ અર્જણભાઈ બામણિયા વિનંતી કરીશ ઉત્તમભાઈ વાળા વિનંતી કરીશ કે આપ સાહેબને મોમેન્ટો દ્વારા અભિભાવિત દર્શનભાઈ વાળા દ્વારા અભિવાદન થયેલું છે. બામણિયા સાર્થક ત્યાં પધારશો અને શાલ દ્વારા દેવા સાહેબને અભિવાદન કરશો. ત્યારબાદ મહેશભાઈ બામણિયા અને શારદાબેન બામણિયા મને લાગે આ બધા બાળપણના ગોઠિયા લાગે જેવા રાજાભાઈ પરમાર મનુભાઈ ને વિનંતી કરીશ કે તેઓ સોલંકી હરિભાઈ બાર દ્રોણ પ્રાથમિક શિક્ષક સરાફી મંડળી એમના તમામ સદસ્યો આવી જશો. દ્રોણ પ્રાથમિક શિક્ષક મંડળીના તમામ સદસ્યો દ્રોણેશ્વર પ્રાથમિક શિક્ષક સાહેબનું શાલ દ્વારા અભિવાદન કરશે. ગોવિંદ વિજયભાઈ ગોવિંદ હર્ષાબેન બારડ શિલ્પાબેન ચૌહાણ સરોજબેન આલીદર ઉપસર્પશ્રી એમને વિનંતી કરીશ કે તેઓ સાહેબના અભિવાદન માટે પધારશે. કાળુભાઈ ડોડિયા પધારશો. કાળુસિંહ ડોડિયા બાદ હરિભાઈ ડોડિયા આચાર્ય આલીદર માધ્યમિક શાળા એમને વિપાળા સાહેબના અભિવાદન કરી રહ્યા છે. હરેશભાઈ જણકાર હરેશભાઈ બાદ મનોજભાઈ પઢિયા સીઆરસી કોર્ડિનેટર આલીદર કુમાર મનોજભાઈ પઢિયા હરિભાઈ ચૌહાણ પૂર્વ આચાર્ય શ્રી એમને વિનંતી કરીશ કે આપણે પધારશો અને સાહેબનું અભિવાદન કરશો. કારોબારી ચેરમેન શ્રી જિલ્લા પંચાયત ગીર સોમનાથ અને ચેરમેન શ્રી શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયત ગીર સોમનાથ બંને ચેરમેન શ્રીઓના અભિવાદન બાદ દીપુભાઈ વાડેવા હઠીસિંહ ચૌહાણ મોરવણ પ્રાથમિક શાળા કાળુભાઈ ગેડિયા બાલુભાઈ બારૈયા કોડીના બાલુભાઈ બારૈયા આપને પણ વિનંતી કરી. ત્યારબાદ ભાવસિંહભાઈ ડોડિયા અને મનુભાઈ વાળા બંને મિત્રો વધારશો. ભાવસિંહભાઈ ડોડિયા તેવા જ સાહેબના સન્માન માટે દ્રોણ પ્રાથમિક શાળાના ભાઈ શ્રી રોહિતભાઈ સોલંકી અને સતીશભાઈ ભાઈ શ્રી રોહિતભાઈ સોલંકી અને સતીશભાઈ ભોળા એમને વિનંતી કરીશ કે બંને મિત્રો પધારશો સાહેબના સન્માન માટે. આજે શિક્ષણના ક્ષેત્રમાંથી નિવૃત્ત થઈ અને હવે આપણું કામ કરવા માટે તૈયાર થઈ રહ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ કાર્યક્રમ. વેદ ફર્નિચર આલીદર વેદ ફર્નિચર આલીદર વિનંતી કરીશ અમારી આદરણીય બાબુભાઈ પરમાર મોમેન્ટો અને શાલ દ્વારા સાહેબનો અભિવાદન. બાબુભાઈ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. ખાસ પરિવારમાં
અને રામભાઈ વાળા કોડીનારથી પધાર્યા છે. રામભાઈ વાળા આપને પણ વિનંતી કરીશ કે આ પધારશો. મિત્રો રહી જતા હોય તો આવી જશો. કોઈ મિત્ર રહી. સૌને નમસ્કાર. સન્માનનીય શ્રી દેવાભાઈ સોલંકીના વિદાય સમારંભના પ્રમુખ શ્રી દિનુભાઈ સોલંકી, આદરણીય મહંત શ્રી ટપકેશ્વર મહાદેવ સાથે શ્રી દયાબાપા જાલંદરા જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી ભાઈ શ્રી શિક્ષણ ચેરમેન પ્રકાશભાઈ ટાંક, બાબુભાઈ પરમાર સાથે ઉગાભાઈ, અમારા કવિરાજ શ્રી જગમાલભાઈ, સુભાષભાઈ ડોડિયા, ઉમેશજીભાઈ કોડીનાર, ગીરગરડા અને ઉના તાલુકાના શિક્ષક સંગઠનના સર્વે હોદ્દેદારો ભાઈઓ, સાથે સાથે સમગ્ર પાયાનું કામ કરનારા, વર્ગખંડોમાં જે આવનારી પેઢીનું ઘડતર કરી રહ્યા છે એવા સતત આ કાર્યમાં રોકાયેલા સર્વે શિક્ષક ભાઈઓ બહેનો, નામી અનામી સમગ્ર સન્માનની આગેવાનો, વિવિધ સંગઠનના હોદ્દેદારો, આ સમગ્રના નામ લઈને બીજાનો સમય મારે ઘટાડવો નથી, એટલા માટે આપ સૌનું સ્વાગત કરું છું, આપ સૌનું સન્માન કરું છું. સામાન્ય રીતે જ્યારે કોઈ પણ વ્યક્તિ કર્મચારી તરીકે જોડાય ત્યારે એક વિધિ હોય છે, અને એ વિધિ છે નોકરીમાં જોઈન્ટ થયા પછી એની સર્વિસ બુક મેન્ટેન કરવાની. જ્યારે આ સર્વિસ બુક મેન્ટેન કરીએ છીએ ત્યારે પહેલા ખાનામાં લખેલું હોય છે જે કર્મચારી છે એનું નામ, અને પછી એની દાખલ તારીખ, અને છેલ્લા ખાનામાં લખ્યું છે નિવૃત્તિની તારીખ. આ જોડાયેલા હોય છે. જ્યારે જોઈનિંગ ડેટ એટલે કે દાખલ તારીખ અને નિવૃત્તિની તારીખ એ બે જોડાય છે, એની વચ્ચે સર્વિસ બુકના તમામ પાના હોય છે, અને સર્વિસ બુકના તમામ પાના જે હોય છે એની અંદર એની કારકિર્દી હોય છે. પણ એ કારકિર્દીની ઉપર જઈને એનું માનવીય વલણ, એની ફરજ તરફની નિષ્ઠા, આવનારી પેઢીનું ઘડતર કરવા માટેની એની જે ઝંખના છે, એ ઝંખના છે એ સન્માનને પાત્ર બની જાય છે. ઘણા બધા લોકો નોકરી કરે છે, નોકરી પૂરી થાય છે અને પછી વિદાય થઈ જાય છે, પણ એ વિદાય સુગંધિત ક્યારે બને કે જ્યારે એ વ્યક્તિની કામગીરી, એનો વ્યવહાર અત્તરમય હોય. તો એક સરસ મજાના કવિએ કીધું છે કે મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, આંગળી જળમાંથી નીકળી ને જગ્યા પુરાઈ ગઈ. જનાર વ્યક્તિની જગ્યા પુરાઈ જાય છે, પણ એની આંગળી જો અત્તરવાળી હોય તો વર્ષો સુધી એ જળમાં સુગંધ રહી જાય છે, અને આ શિક્ષણના જળમાં માણસની કારકિર્દી છે એ એની સુગંધ છે, અને એ સુગંધને કારણે જ આપણું આખું વાતાવરણ સુગંધિત બની જાય છે. હું વિશેષ વાતો ન કરતા, ઘણી બધી વાતો થઈ ગઈ છે દેવાભાઈની સેવાની. વર્ષોથી દેવાભાઈ સાથે સંકળાયેલો છું, શિક્ષણમાં જ કામ કરતો હોવાને કારણે અમારો સેતુબંધ બહુ મજબૂત રહ્યો છે. એમના સ્વસ્થ સ્વાસ્થ્યની કામના કરું છું. ઈશ્વર હજી સુધી એમની પાસેથી સમાજ જીવનનું, લોક જીવનનું અને કુટુંબ જીવનનું જે અધૂરું કામ છે એ પૂરું કરવાની શક્તિ આપે. કારણ કે એક વાત નક્કી કે જ્યારે વ્યક્તિ નિવૃત્ત થાય છે ત્યારે એ સમાજ જીવનમાં, કુટુંબ જીવનમાં પ્રવૃત્ત થઈ જાય છે. બીજે દિવસથી એની નોકરી વધી જાય છે, આ પગાર વિનાની નોકરી વર્ષો સુધી જે કામ કર્યું છે ને એનું કરજ છે, એનું વ્યાજ છે.
અને વ્યાજ ચૂકવવા માટે દરેક કર્મચારીએ તૈયાર રહેવું પડે છે. એટલે હું એમ નથી માનતો કે નિવૃત્ત એટલે હવે બસ ખૂણામાં બેઠી ગયો, એવું નથી. નિવૃત્ત થયા પછી ત્રણ ગણું કામ કરવું પડશે, સમાજ જીવનમાં કામ કરવું પડશે, કુટુંબ જીવનમાં કામ કરવું પડશે, અને ત્યારે બાકીના જે લોકોનું કામ અધૂરું રહી ગયું છે એ પૂરું કરવા માટેની એને શક્તિની જરૂરિયાત પડશે. ઈશ્વર ભગવાન સોમનાથ એ શક્તિ એમને પ્રદાન કરે એવી વિનંતી કરી ભગવાનને પણ કહું છું કે એમને ખૂબ જ ચિરાયુ આપે. બાકી તો એક ગીત જેવું છે, એની બે પંક્તિ કહીને મારું કામ પૂરું કરી નાખું કે ખતમ હોય દિન ઉસ ડાલી પર જિસ પર તેરા બસેરા થા. આ નોકરી છે ને એ બસેરા છે. ખતમ હુએ દિન ઉસ ડાલી પર જિસ પર તેરા બસેરા થા, આજ યહાં કલ વહાં યે જોગી વાલા ફેરા થા, યે તેરી જાગીર નહીં થી ચાર દિનો કા ફેરા થા, સદા રહા હૈ ઇસ દુનિયા મેં કિસકા આબો જાના, ચલ ઉડ જા રે પંછી અબ યે દેશ હુઆ બેગાના. આભાર. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મારા આદરણીય વંદનીય અને જે કંઈ શિરોમાન્ય ગણું તેવા દિનુભાઈ સોલંકી સાહેબ, પ્રકાશભાઈ ટાંક સાહેબ શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, અડાયાભાઈ જાલંધરા સાહેબ કારોબારી ચેરમેનશ્રી, ઉમેશસિંહભાઈ, બાપભાઈ પરમાર જે બાંધકામ સમિતિના ચેરમેનશ્રી, અમારા કેનીશ્રી ઉદેશીભાઈ મેર સાહેબ મારા આદરણીય અને પૂંજનીય છે, જગમાલભાઈ ગીરગઢડામાંથી ઉપસ્થિત સામાજિક આગેવાનશ્રીઓ, સંગઠનના ઉપસ્થિત કાર્યકરો, અખિલ ભારતીય કોળી સમાજના ઉપસ્થિત કાર્યકરો, મારા પરિવારજનો તેમજ ઉપસ્થિત આચાર્યશ્રીઓ, કેર સેન્ટર આચાર્યશ્રીઓ અને શિક્ષક મિત્રો, સાહેબશ્રીઓ વાલા સારસ્વત મિત્ર ગ્રામજનો અને સામાજિક કાર્યકરો અને મારા પરિવારજનો, સૌ મિત્રોને મારા સાદર પ્રણામ. જય ભારત સત. આપ સર્વને સાદર વંદન કરતા આજરોજ તારીખ 30/6/2024 રોજ મારી શૈક્ષણિક તેમજ સંગઠનની કામગીરીમાંથી વય નિવૃત્ત થઈ રહ્યો છું ત્યારે તન મન ધન ધનથી રહેલ મારા શિક્ષક પરિવારનો ઋણી છું. આજના દિવસે સૌ મિત્રોએ હૃદયપૂર્વક નમસ્કાર કરું છું અને આ તકે મારા પરિવારનો પણ હું આભાર માનું છું. મિત્રો, રાજકીય ક્ષેત્રની વાત આવી છે પણ મેં જ્યારે જ્યારે દિનુભાઈ પાસે એક મુઠ્ઠી માંગ્યું છે ને ત્યારે મને ખોબો ભરીને આપ્યું છે. મિત્રો, 2007-08 વર્ષમાં કોમ્પ્યુટરનો કોર નહોતો કોઈને આવડતો, ત્યારે મારે હરમડિયા કુમાર ચાલાને તેમના ગ્રાન્ટમાંથી મને 11 કોમ્પ્યુટરો તેમણે આપ્યા હતા. સાથે સાથે હું વિશેષ એ પણ કહું છું કે 2014-15 મેં ખાલી દિનુભાઈને વાત કરી હતી, મેં કીધું હરમડિયા ગામમાં સરકારી માધ્યમિક શાળાની જરૂર છે ભાઈ, કારણ કે અહીંયા આગળ એક સંસ્થા હાલે છે પણ મોટી ફી લે છે. તો એણે કીધું તમે દરખાસ્ત કરો, ઉમેશસિંહભાઈ પણ અહીંયા હાજર બેઠા છે, એ સરપંચ હતા ત્યારે, અને અમે જે પ્રોસેસ કરી સર મને કહેતા આનંદ થાય છે કે 2016 સપ્ટેમ્બરમાં એ સ્કૂલ માધ્યમિક શાળાની મંજૂરી પણ મળી ગઈ છે અને એ માધ્યમિક ચાલુ પણ કરાવી દીધી છે, અને એના જો કોઈ શ્રેય જતો હોય તો એ પણ હું દિનુભાઈને આપું છું. સાથે સાથે હરમડિયાની એક સીમ શાળા, એક વિદ્યાર્થી રોજ ભણવા આવે, એમના દાદા છે એ 10 વાગે એમની સાથે આવે ને સાંજે 6 વાગે એની સાથે જાય. મેં જ્યારે આ વાત દિનુભાઈને મૂકી ત્યારે દિનુભાઈએ કીધું સારું કાંઈ વાંધો નહીં, અને અહીંયા મહેશભાઈ પઢિયાર ઉપસ્થિત નહીં હોય એને ખ્યાલ છે કે હરમડિયા સીમ શાળામાં એક ખેડૂતની જમીન દાનમાં લઈને પણ એણે એટલા સેવાડાના સીમ શાળા છે કે હરમડિયાથી લગભગ 2 કિલોમીટર દૂર કે 3 કિલોમીટર દૂર, એટલે એણે સીમ શાળા પણ ઊભી કરી છે. એટલે જ્યારે જ્યારે મેં માંગ્યું છે ત્યારે જ્યારે આપ્યું છે. સાથે સાથે આ તકે હું રાજેશભાઈને યાદ કરું છું કે હું અહીંયા દ્રોણ વસાહતમાં આવ્યા પછી શરૂઆત મેં જોયું તો ભૌતિક સુવિધા ખૂટતી હતી. નેસડા જેવો વિસ્તાર છે, 40 બાળકો ત્યાંના છે, પણ શિક્ષક પરિવારને એક સારી ભણાવવાની જે આવડત છે એમને કારણે 12-16 વિદ્યાર્થી આવે છે. અને મેં રાજેશભાઈને હમણાં જ વાત કરી હતી 2023-24, મેં કીધું ભાઈ ભૌતિક સુવિધામાં ઓરડા ખૂટે છે, તો એમણે મને 4 ઓરડા અને 2 રિપેરિંગ ગ્રાન્ટ પણ આ વર્ષમાં એણે મંજૂર કરી દીધી છે. એટલે મેં રાજકીય ક્ષેત્ર જ્યારે જ્યારે માંગ્યું છે ને ત્યારે ત્યારે મને ઘણું આપ્યું છે. એટલે ટૂંકમાં મેં મુઠ્ઠી માંગ્યું ને ખોબો મળી ગયો એના જેવી વાત છે. રાજકીય ક્ષેત્રના આગેવાનો જેમ માજી સાંસદ દિલુભાઈ સોલંકી સાહેબ, રાજેશભાઈ, તાલુકા જિલ્લાના અધિકારી પદાધિકારીઓ, આ સૌને મારી સાથેના જે સંબંધો સ્થાપિત કર્યા છે
અને સંગઠનના સૂત્રધાર તરીકે જિલ્લા સંઘના ઉપપ્રમુખ તરીકે 2019માં જે મને કામ આપ્યું છે એ સૌ સાથી મિત્રોનો પણ હું આ તકે ધન્યવાદ માનું છું. મારી શૈક્ષણિક કામગીરી મહારાજ ગામ આલીધર કન્યાશાળામાં તારીખ 24/9/1985 સળંગ 18 વર્ષની નોકરી પૂર્ણ કર્યા પછી 1300/2023 હરમડિયા કુંભારશાળામાં સળંગ 16 વર્ષ નહીં પણ 20 વર્ષની નોકરી બાદ તારીખ 4/7/2023 દ્રોણ વસાહત પ્રાથમિક શાળામાં 31/10/2024 રોજ પૂર્ણ થઈ ત્યારે આલીધર હરમડિયા દ્રોણ વસાહતના તમામ ગ્રામજનો સ્ટાફગણ પેસેન્ટર આચાર્ય તાલુકા જિલ્લાના વિશળ શિક્ષક પરિવારનો હું ઋણી છું અને ક્યારેય હું ભૂલીશ નહીં. અમરેલી જૂનાગઢ અને ગીર સોમનાથ આમ તો આપણે બધાને ખબર છે 3 જિલ્લાનો અનુભવ થયો છે. મિત્રો આચાર્યશ્રીઓ સીઆરસી બીઆરસી તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ જિલ્લા અધિકારીશ્રીઓ ચેરમેનશ્રીઓ સંગઠનના પદાધિકારીઓ આ બધાનું મને ખૂબ જ સહકાર અને માર્ગદર્શન મળ્યું છે એ બદલ હું સૌને હૃદયપૂર્વક વંદન કરું છું, આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આજના દેવા સાહેબના સેવા નિવૃત્તિ કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત ગીર સોમનાથ જિલ્લા પંચાયતના કારોબારીના ચેરમેન ભાઈ શ્રી ડાયાભાઈ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન ભાઈ શ્રી પ્રકાશભાઈ, જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન ભાઈ શ્રી બાપભાઈ, મોરબી શ્રી મેર સાહેબ ઉકાભાઈ, માજી સરપંચ કેશુભાઈ ઉમેશજીભાઈ, મંચસ્થ બધા જ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત, સમગ્ર વિસ્તારમાંથી પધારેલા શિક્ષક ભાઈ બહેનો અને દેવા સાહેબના પરિવારજનો, ખૂબ જ મજાની આપણે બધાએ વાતો સાંભળી. દેવા સાહેબની સેવાનિવૃત્તિની વાતો પણ આપણે ખૂબ સાંભળી, એમના જીવનના સારા પ્રસંગોની પણ આપણે વાત કરી. પણ હું આપ બધાને કહું કે માણસ નિવૃત્ત થાય પછી પણ દેવા સાહેબ કહેવાય, તમારી જીભ વર્તાય વર્ષો વયા જાય. જેવા અમારા મેર સાહેબ, એ હજી મન લાગે ક્યારે સાહેબ બંધ થશે ખબર નહીં. શિક્ષકનું જીવન ક્યારેય સેવાનિવૃત્ત થતું જ નથી. આજ દિવસ સુધી એમણે આ દેશના બાળકોનું ભવિષ્યનું નિર્માણ કરવાનું કામ કર્યું છે અને એ સમય દરમિયાન એમને જે સામાજિક જીવનમાં કામ કરવાનું છે એ એમનું હવે એમાં પ્રવૃત્ત થવાના છે. અમે બધા એવા જ વિદ્યાર્થીઓ છે કે અમારા મેર સાહેબ તમારી સામે જ આ નમૂનો ઊભો છે કે એક શિક્ષક પોતાના વિદ્યાર્થીને કેવો બનાવી શકે એ આ તમારી સામે દીનુ સોલંકી છે. મારા પોતાના બી શિક્ષક અને મારી કારકિર્દી, રાજકીય કારકિર્દી ગણો, સામાજિક કારકિર્દી ગણો, એનું પણ નિર્માણ કરનાર એ અમારા મેર સાહેબ છે. એમની ક્યારેય સમાપ્તિ ન થાય. મારા દીકરાઓ હવે એમની પાસે જઈને બેસે છે કે સાહેબ અમને પણ કાંઈ શીખાડો. કહેવાનો મતલબ એ છે કે શિક્ષક ક્યારેય નિવૃત્ત થતો નથી. એમનું જીવન હંમેશા સમાજને પરિવારને એ સમર્પિત જ હોય છે. ને આપણે બધા પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ લોકોની સેવાનિવૃત્તિ પછી પણ એમને ખૂબ સારું સ્વાસ્થ્ય આપે કે જે સમાજ જીવનમાં બાકી એમના મનમાં રહી ગયેલી વાતો અને સમાજ સેવા જે કરવાની વાત અધૂરી હોય એને પૂરી કરે. બધાએ ભાઈ પ્રકાશે વાત કરી કે સાહેબ ક્યાંય જોડાય, એ તો જોડાઈ ગયેલા જ હતા. તમે કાકાઓ ટિકિટ નો અપાવી ક્યાં, નહીતર અત્યારે તારી જગ્યાએ જ હોત. હું નહોતો ને, હું સાબરમતીમાં હતો, બાકી તો કોઈ કાપી ના કે ભાઈ ટિકિટ. હજુ ઘણી સફરો બાકી છે જીવનની. હજી આ બાબુલાલ બધા અમે બધા મિત્રો, ડાયાલાલ અમે બધા મિત્રો, પ્રકાશ મારો મારો ચેલો છે હું એમ કહું. એટલે અમે ખરું, અમે અમારું કામ છે કે જેમ અમને લોકોએ એક આગેવાન તરીકે પસંદ કર્યા એમ અમે પણ આવનારા દિવસોની અંદર આ સમાજમાં જે સારા માણસો છે એને અમે કામ લાગીએ.
તમને બધાને એવું લાગે કે આ મેયર સાહેબ છે એ ખાલી અહીંયા બેઠા છે, આ મેયર સાહેબ અમારી આખી ઓફિસ એ ચલાવે, એ ભાજપનું પ્રમુખ હોય કે નગરપાલિકા હોય કે કોઈ પણ સંસ્થા હોય, એ સાહેબના માર્ગદર્શન તરે કોડીનારમાં બધું કામ ચાલે છે. હું દેવા સાહેબને એ વિનંતી કરું છું કે હવે મારી, મેં આ વિસ્તારના લોકોને અમારા 31 ગામને કીધું હતું કે હું ગઢડામાં ઓફિસ ખોલીશ, હવે સાહેબને વિનંતી કરું કે હું ઓફિસ હું લઈ દઉં અને તમે અહીંયા બેસો અને બંને તાલુકાના પ્રજાની સેવા કરો. માણસ પ્રવૃત્તિ મારે, દેવા સાહેબ જેવી એક સમજદાર વ્યક્તિ અને તમામ સમાજના લોકોને સાથે લઈને ચાલનારી વ્યક્તિ જ્યારે જાહેર જીવનમાં પ્રવેશ કરે એ આપણું બધાનું સૌભાગ્ય સમજવાનું. આપણે બધા પણ ખૂબ સારા પ્રસંગે ભેગા થયા અને અહીંયા જ જે સમાજનું નિર્માણ કરનાર આવડો મોટો શિક્ષિત શિક્ષક ભાઈ બહેનોનો વર્ગ અહીંયા ઊભો છે, આપણી સામે છે, એમને આપણે કાંઈ શીખવવાનું ના હોય પણ એ માત્ર એની અમી દ્રષ્ટિ આપણા બધા ઉપર રાખે તો આ વિસ્તારની ઘણો કાયાકલ્પ આપણે બધા કરી શકીએ. હું આપ બધાને વિનંતી કરું કે આપ બધા જ એવું કાર્ય કરો કે માણસ સેવાનિવૃત્તિ પછી પણ દેવા સાહેબ જ કહેવાય. આપ બધા અહીંયા આ પ્રસંગે પધાર્યા અને મને પણ આ સભાનું આયોજન અધ્યક્ષપણું લેવા પાછળનું કારણ મારે કહેવું જોઈએ. ભાઈ શ્રી રાજેશભાઈ આજે દિલ્હીથી અમારા નિરીક્ષક અમારી પાર્ટીને આવ્યા છે, તમામ ધારાસભ્યોને પણ ત્યાં બોલાવ્યા છે અને જરૂરી બેઠક ઓચિંતી આવી એટલે મેં એમને કીધું કે તમે જાઓ, હું જઈને બધી વ્યવસ્થા સંભાળીશ. એટલે મને પણ એમણે ખૂબ જ દેવા સાહેબને, રાજેશભાઈએ અને કેસી રાઠોડે ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે અને એમનું સેવાનિવૃત્તિ જીવન ખૂબ સરસ અને સુખમય જાય એવી પ્રાર્થના સાથે વિરમું છું. વંદે માતરમ ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ દિનુભાઈ સોલંકી સાહેબ.